नमस्कार, आप जो रहा छो न्यूज 18 गुजराती ने अपने साथ हूं छु प्रीति। बुलेटिन की शुरूआत करीशु महत्वना समाचार थी। तो हवामान विभाग की आगाही, आगामी चार दिवस अमुक स्थले छूटो छवायो वरसाद पड़ी शके। उत्तर गुजरात, दक्षिण गुजरात और मध्य गुजरात में हलवो वरसाद थई शके। साथ पोरबंदर, जूनागढ़, अमरेली, गीर सोमनाथ, भावनगर, कच्छ और दीव में सामान्य थी मध्यम वरसाद की आगाही करवामां आवी छे। अमदावाद शहर में वरसादी माहौल रही शके। हाल तो कोई वरसादी सीस्टम सक्रिय नहीं। राज्य में सीजनो 93% वरसाद थयो छे, तो माछीमारो माटे हाल कोई वार्निंग पण आपवामां नथी आवी। गांधीनगर अने दाहोद में ओछो वरसाद वरस्यो छे। अगले 5-7 दिन में गुजरात स्टेट में ज्यादा बारिश होने का कोई संभावना नहीं है। छुटपुट बारिश हो सकती है, यानी लाइट रेन होने का संभावना है। कहीं एक आध जगह में मॉडरेट रेन भी हो सकता है। पूरे गुजरात में कहीं कहीं डिस्ट्रिक्ट में बारिश रहेगी, लेकिन एक आध जगह में, इट इज मतलब मोस्टली जो डिस्ट्रिक्ट में नहीं रहेगी। ऐसे जो अगले 7 दिन के लिए देखेंगे तो एक कोई एक डिस्ट्रिक्ट छूट जाएगा, कोई एक डिस्ट्रिक्ट आ जाएगा। अलग मतलब ऐसे ओवरऑली बोल सकते हैं आइसोलेटेड प्लेसेस में डिस्ट्रिक्ट, कोई कोई डिस्ट्रिक्ट में हो सकता है, नॉर्थ में भी हो सकता है, साउथ में भी हो सकता है, इवन सेंट्रल गुजरात में भी हो सकता है। तो लांबा विराम बाद धोराजी में रात्रे वरसाद। शहर स्टेशन रोड, जेतपुर रोड, गैलेक्सी चौक, स्वाति चौक विस्तार में धीमी धारे वरसाद पड़ो। लांबा विराम बाद वरसाद शुरू थता वातावरण में ठंडक प्रसरी हती। वरसाद थता मगफळी, कपास सहित पाक ने फायदो थशे। सरदार सरोवर डेमनी सपाटी में वधारो थयो छे। नर्मदा डेमनी जलसपाटी 131.11 मीटरे पहोंची गई छे। 48 कलाक में डेमनी जलसपाटी में 13 सेमीनो वधारो थयो छे। डेमनी महत्तम सपाटी छे 138.68 मीटर। हाल डेम में पाणीनी 49,563 क्यूसेक आवक छे। छेल्ला 3 कलाक में पाणीनी 49,398 क्यूसेकनी सरेराश आवक थई छे। रिवरबेड पावर हाउसमांथी पाणीनी जावक 44,038 क्यूसेक छे। केनाल हेड पावर हाउस से पानी की जावक है 5,296 क्यूसेक। हवे बात करीशु लाफाकांड में राजकारणनी। बनासकांठामां लाफाकांडमां राजकारण गरमायुं छे। लाफाकांडना पड़घा खेडूतोनी आजे पदयात्रा। लाफाकांडना विरोधमां खेडूतो पदयात्रा करवाना छे। दियोदरना साणदरथी गांधीनगर सुधी खेडूतोनी पदयात्रा। धारासभ्य केसाजी चौहानना राजीनामानी मांग साथे आ पदयात्रा थशे। साथे खेडूत आगेवानने केसाजी चौहानना समर्थके लाफो मार्यानो जे आरोप छे ते लाग्यो छे। मोटी संख्यामां खेडूतो अने खेडूत आगेवान पाल आंबलिया पण तेमां जोडાવાના છે। તાજેતરમાં બનાસકાંઠાના દિયોદર एक कार्यक्रम दरमियान एक खेडूत ने थप्पड़ मारवानो बनाव बन्यो हतो। आरोप छे कि थप्पड़ मारनार व्यक्ति धारासभ्य केशाजी चौहाननो समर्थक हतो। धारासभ्यनी हाजरीमां खेडूत पर हुमलो थता दियोदरमां आ मुद्दो चर्चास्पद बन्यो हतो। आरोप छे कि अमराभाई नामना खेडूत आगेवान एमएलए ने केटलीक समस्यानी रजूआत माटे गया हता, ज्यां धारासभ्यना समर्थको एकाएक हुमलो कर्यो हतो अने खेडूत आगेवान ने उपराउपरी लाफा झींकतानो वीडियो पण सामे आव्यो हतो। तो बनासकांठा लाफाकांडमां थप्पड़ मारनारनो खुलासो। थप्पड़ मारनार अर्जुन ठाकुरे खुलासो कर्यो छे। थप्पड़कांडमां एमएलए ने खोटी रीते बदनाम कराई रहा छे। एमएलए केशादी चौहानने बदनाम करवानो प्रयास करवामां आवी रह्यो छे। अमराभाई अने मारी साथे 8 महीनाथी विवाद छे। दियोदरमां बनेला बनाव अंगे तेमणे स्पष्टता करी छे। अमराभाई चौधरी कार्यक्रममां अपशब्दो बोल्या हता। अपशब्दो बोलवानी ना पाडता आ विवाद थयो हतो। थप्पड़ मारनार अर्जुन ठाकुरे कह्युं छे कि मारो पुत्र अटल भूजल योजनानुं काम करती संस्थानुं काम करे छे। अमराभाईना गाम जसालीमां सर्वेनुं काम करवा जता अमराभाईए तेने अपशब्दो बोलीने मारी नाखवानी धमकी आपी हती। अमराभाईने अमारी साथे अंगत अदावत होवाथी तेमणे कार्यक्रम बाद विवाद उभो कर्यो अने खोटी रीते धारासभ्यने बदनाम करी रह्या छे। खेडूत अमराभाईने लाफा मारनारनुं निवेदन सामे आवता जिल्लामां अमराभाईना आक्षेप पर अनेक सवालो उठ्या छे। મેં વિનંતી કરી તો એ ઉશ્કેરાઈ નહીં, મારી સાથે વિવાદમાં ઉતર્યા,
એ વિવાદથી વિવાદના કારણે એમણે ધારાસભ્ય શ્રી કેશવજી ચૌહાણનું નામ દોડી દીધું કે કેશવજી ચૌહાણે આ મને આ વિવાદ ગરભરાયો છે, પણ એમાં બિલકુલ ખોટું છે. ધારાસભ્ય શ્રી કેશવજી ચૌહાણ આમાં બિલકુલ આવતા જ નથી. આ તો મારો અગાઉનો 8 મહિના પહેલાંનો વિવાદ ચાલતો હતો, ગાળો પણ બોલેલી, એટલે મારો અગાઉનો આ વિવાદ ચાલતો હતો, એની અંદર ધારાસભ્યને કોઈ લેવા જેવા નથી. હવે વાત કરીશું આ વિશ્વાસ પ્રસ્તાવ પર ફાઇનલ ચર્ચાની. તો સંસદના ચોમાસુ સત્રમાં અવિશ્વાસ પ્રસ્તાવ પર આજે અંતિમ ચર્ચા કરવામાં આવશે. અવિશ્વાસ પ્રસ્તાવના ત્રીજા દિવસે એટલે કેસ આજે પીએમ નરેન્દ્ર મોદી ગૃહમાં જવાબ આપશે. સૂત્રોના મતે પીએમ મોદી સાંજે 4 વાગે લોકસભામાં જવાબ આપશે. કેન્દ્રમંત્રી રાજનાથસિંહે એક દિવસ પહેલા જ આ વાતની પુષ્ટિ કરી હતી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે બુધવારે જણાવ્યું હતું કે પીએમ મોદી 10 ઓગસ્ટે સંસદમાં હાજરી આપશે. બુધવારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ લગભગ 35 મિનિટ સુધી ભાષણ આપ્યું હતું. આ પછી કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઇરાની રાહુલ ગાંધીના આરોપોનું ખંડન કરતા ભાષણ આપ્યું હતું અને ત્યારબાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ રાહુલ ગાંધીના આરોપ ઉપર પલટવાર કર્યો હતો. 26 જુલાઈએ વિપક્ષે મણિપુર હિંસા મુદ્દે અવિશ્વાસ પ્રસ્તાવ રજૂ કર્યું હતું, જેને લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ સ્વીકારી લીધું હતું. કોંગ્રેસના સાંસદ ગૌરવ ગોગોઈએ મંગળવારે પ્રસ્તાવ પર ચર્ચાની શરૂઆત કરી હતી. રાજકીય નિષ્ણાંતોના મતે કોઈપણ લોકસભા સાંસદ 50 સાંસદોના સમર્થન સાથે અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ કરી શકે છે. અવિશ્વાસની દરખાસ્ત મંજૂર થયા બાદ તેના પર ગૃહમાં ચર્ચા થાય છે. વિપક્ષ ગૃહમાં સરકારની ખામીઓ ગણાવે છે અને આના પર શાસક પક્ષના સાંસદો જવાબ આપતા હોય છે. અંતે મતદાન થાય છે. એનડીએ પાસે કુલ 331 સાંસદો છે, જેમાંથી 303 સાંસદો ભાજપના છે, તો વિપક્ષમાં માત્ર 144 સાંસદો છે. મોદી સરકાર બીજી વખત સંસદમાં અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ થયો છે. આંધ્રપ્રદેશના મુદ્દે 2018માં સરકાર સામે પહેલો પ્રસ્તાવ લાવવામાં આવ્યો હતો. હવે વાત કરીએ સિંહ દિવસની. રાજ્યભરમાં આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી. 7000 શાળા કોલેજોમાં સિંહ જાગૃતિ કાર્યક્રમ યોજાશે. સીએમના હસ્તે હું ગીરનો સિંહ પુસ્તકનું વિમોચન થશે. સિંહ સૂચના વેબ એપ અને લાયન એન્થમ પણ લોન્ચ થશે. કોડીનારની પાવન સ્કૂલમાં સિંહ દિવસની ઉજવણી કરવામાં આવશે. સાંસદ વન વિભાગ ઉજવશે આ ઉજવણી અને વર્લ્ડ લાયન ડે વિદ્યાર્થીઓ શિક્ષકો અને વાલીઓની રેલી પણ યોજાવાની છે. મુખ્યમંત્રીનું ઓનલાઈન ઉદ્બોધન સાંભળશે. સિંહ પર બનેલી ફિલ્મ નિહાળી સિંહ બચાવવા શપથ લેવામાં આવશે. આજે 10 ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સેટકોમ મારફતે સિંહ સંરક્ષણ સંવર્ધન અંગે સંબોધન પણ કરશે. સિંગતેલના ભાવમાં ફરી ભડકો થયો છે. સતત ત્રીજા દિવસે સિંગતેલના ભાવમાં ₹20 વધારો ઝીંકવામાં આવ્યો છે. 3 દિવસમાં સિંગતેલના ડબ્બે 60 રૂપિયાનો વધારો થયો. 15 કિલો સિંગતેલના ડબ્બાના ભાવ 3120 પર પહોંચી ગયા છે. સિંગતેલમાં ચીનના નિકાસ વેપાર થયાના અહેવાલોથી તેજી જોવા મળી છે, તો સિંગતેલમાં તેજીની સામે અન્ય સાઇડ તેલો સસ્તા થયા છે. ખાદ્ય પદાર્થોના ભાવમાં સતત થઈ રહ્યો છે વધારો, તો લોકો હેરાન પરેશાન કરી રહ્યા છે. એક તરફ શાકભાજીના ભાવ ઘટવાનું નામ નથી લેતા, તો બીજી તરફ ફળ, કઠોળ, દાળ, મસાલા અને લસણના ભાવ લોકોને જાણે ડરાવી રહ્યા છે. અમદાવાદની બજારો ખાદ્ય સામગ્રીના ભાવોમાં થઈ રહેલા વધારાને લઈને લોકો જાણે પરેશાન થઈ રહ્યા છે. કેટલાક વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ અને કેટલાક વિસ્તારમાં વરસાદની અછત જેવા માહોલથી સૌથી વધુ અસર ખેતી ઉપર પણ થઈ છે, જેના કારણે તમામ વસ્તુઓના ભાવ આસમાને પહોંચી ગયા છે.
મોંઘવારીના સમયમાં લસણનો ભાવ પણ વધી ગયો છે. અત્યારે અમે અમદાવાદના માધુપુરા માર્કેટમાં છીએ અને માધુપુરા માર્કેટની અંદર આપ જોઈ રહ્યા છો સ્ટોક તો પડેલો છે, પરંતુ જે પ્રકારે લસણનો અચાનક ભાવ વધી ગયો છે, જે રિટેલ માર્કેટની અંદર જે માલ ઉપડવો જોઈએ તેમાં ક્યાંક ને ક્યાંક મુશ્કેલી આવી રહી છે. મારી સાથે વર્ષોથી લસણનો ધંધો કરતા વેપારી છે નવીનભાઈ, તેમની સાથે વાત કરીશ. નવીનભાઈ, કેટલા વર્ષોથી આપ લસણના બિઝનેસ સાથે જોડાયેલા? 3 વર્ષથી ખેડૂતો 10 રૂપિયા 15 રૂપિયા કિલો લસણનો ભાવ હતો, એટલે 3 વર્ષથી ખેડૂતો બધા એમની હાલત ખરાબ થઈ ગઈ, એટલે વાવેતર કર્યા નથી આ વર્ષે. એના હિસાબે આ તેજી આવી છે. ઉત્પાદન થયું જ નથી, એના હિસાબે તેજી આવી છે. સૌરાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી લસણ ગુજરાતમાં આવે છે, પરંતુ અચાનક જે ભાવ વધારો થયો છે તેના કારણે અનેક લોકો છે પરેશાન છે, કારણ કે લસણનો ભાવ વધારો તે ખરેખર જે સામાન્ય વર્ગ છે જે ચટણી અને રોટલો ખાઈને પોતાનું જીવન નિર્વાહ ચલાવે છે તે લોકો માટે સૌથી વધારે અસરકારક આ લસણનો ભાવ વધારો છે. કેમેરાસન પ્રકાશ દેસાઈ સાથે દીપિકા કુમાર, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. મસાલાની લગભગ તમામ પેદાશોમાં ભાવ વધારો છે અને મુખ્ય કારણોમાં વરસાદની અનિશ્ચિતતા, વરસાદ 4-5 સ્ટેટમાં પુષ્કળ વરસાદ પડ્યો અને 2 સ્ટેટ એવા છે જ્યાં વરસાદની અછત છે, એમાં કર્ણાટક અને કેરાલા કે જ્યાં મસાલા, જ્યાં સૂંઠ અને જ્યાં મરીનું પ્રોડક્શન, ઇલાયચીનું પ્રોડક્શન મોટું થાય છે. મેઇન તો તુવરની દાળમાં ભાવ બહુ વધી ગયા છે, હવે ધીરે ધીરે બીજી મગની દાળ, અડદની દાળમાં બી અને ચણા દાળમાં બી ધીરે ધીરે ભાવ વધતા જાય છે. અને ભાવ વધે છે એના કારણે કે સમજો MSP વધી ગઈ છે આપણી, મતલબ ગવર્મેન્ટે MSP વધારી દીધી છે. અને બેઝિકલી ગયા વર્ષ બી તુવરનું ક્રોપ નહોતો અને આ વર્ષે બી સમજો વરસાદના કારણે એવું લાગે છે કે તુવરનું ક્રોપ નહીં આવે, તો તુવરની દાળનો ભાવ એનો એ જ રહેશે, એટલે ઘટવાની કોઈ એવું લાગતું નથી. તો મોંઘવારીનો માર સામાન્ય જનતાના ખિસ્સા પર ભારી પડી રહ્યો છે. શાકનો વઘાર પણ હવે ગૃહિણીઓના બજેટને ડગમગાવી દે તેવું થઈ ગયું છે. દાળ, લસણ, મસાલા તમામ વસ્તુઓના ભાવ ડબલ થઈ જતા હવે ગૃહિણીઓ ત્રસ્ત થઈ ગઈ છે. શાકભાજીની અવેજીમાં લોકો કઠોળ વાપરવાનો વિચાર કરે છે, પણ હવે તો આ કઠોળના ભાવ પણ આસમાને પહોંચી જતા બજેટ સાચવીને શું ખાવું એ પણ લોકો માટે ચિંતાનો વિષય બની ગયો છે. કઠોળ મોંઘું થઈ ગયું છે, લસણ મોંઘું થઈ રહ્યું છે, ટામેટા મોંઘા થઈ ગયા છે, શાકભાજી મોંઘા થઈ ગયા છે, ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. મારી સાથે અત્યારે અમદાવાદના ચાંખરા વિસ્તારની ગૃહિણીઓ છે, તેમની સાથે વાત કરીશું. અમે જે પણ યુઝ કરીએ છીએ એમાં મોંઘવારી નડે છે, જેવી રીતે કે અત્યારે ટામેટા અત્યારે 200 રૂપિયા કિલો ટામેટા છે, તો એને એક ટામેટાને યુઝ કરવો હોય તો 10 વાર વિચાર કરવો પડશે કે 250 ટામેટા લાવે તો અઠવાડિયું ચાલે, એ રીતનું અમે બજેટમાં મેન્ટેન કરીને આગળ ચાલીએ છીએ. રાઈ કરતા પણ જીરુંના ભાવ બહુ વધી ગયા છે, એટલે નાનું વ્યક્તિ તો જીરું ખરીદી શકે એવું જ નથી. મસાલામાં જીરું હાઈએસ્ટ ભાવ છે, એટલે આપણે વિચારીએ કે ચલો છાશમાં જીરું રોજ ડેલી વાપરીએ છીએ, ભાવ ઓછો હોય, પણ અત્યારે તો છાશમાં નાખવાનો વિચાર પણ નથી આવતો. તો લસણની ચટણી અને રોટલો ખાઈને જ જીવતા હોય છે એવા લોકો માટે સૌથી વધારે મજૂર વર્ગ છે, તેમનો દિનચર્યાની અંદર આ જ તેમનું ખાસ કરીને જમવાનું હોય છે. મારી સાથે વધુ એક મહિલા છે, તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો? કઠોળ લઈને ગૃહિણી કરે તો શું કરે, ક્યાં જાય? ચલો શાકભાજી નો ભાવ વધી ગયો છે, કઠોળ બનાવે તો કઠોળના બી ભાવ એટલા છે, એમાં બધું નાખીએ, નાખ્યા વગર તો કોઈને ભાવે નહીં, ટેસ્ટ આવે નહીં, એટલે બધું મોંઘવારીના લીધે બહુ જ બજેટ ખોળવાઈ જાય છે, એટલે થોડું જો કંટ્રોલમાં રહે તો સારું, બધાને પોસાય એવું. તો વઘારમાં નાખવા માટે જીરુંથી લઈને ડુંગળી, ટામેટા સુધીની તમામ વસ્તુઓમાં ભાવ વધારો, એમાં પણ લસણમાં ભાવ વધારો છે, તેને કારણે ગૃહિણીઓમાં ખાસ કરીને રોજ જોવા મળી રહ્યો છે. રસોઈની અંદર, રસોડાની અંદર તમામ મહિલાઓ છે ભાવ વધારાને કારણે ત્રસ્ત છે. કેમેરા પર્સન પ્રકાશ દેસાઈ સાથે દીપિકા કુમાર, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. મહેસાણામાં મધ્યાહન ભોજન કેન્દ્રમાં ગોટાળો. મધ્યાહન ભોજન કેન્દ્રોમાં સરકારી અનાજમાં ગોટાળો જોવા મળ્યો છે. વિજાપુરના 4 ભોજન કેન્દ્રોમાં અનાજની ઘટ, સરકારી ઘઉં, ચોખા, દાળ, તેલમાં ઘટ મળી છે. ઘઉં, ચોખા, દાળ, તેલમાં 1090 કિલોની ઘટ. મામલતદારની ટીમે કરેલી તપાસમાં નોટીસ આપવામાં આવી છે. સંચાલક કામિનીબેન પટેલ, અક્ષય પટેલને નોટીસ આપવામાં આવી. વિજાપુરની સેકન્ડરી સ્કૂલ મણીપુરા, હાથીપુરા, લાટોલના મધ્યાહન કેન્દ્રોમાં તપાસ કરવામાં આવી.
હવે નજર કરીશું ટોપ 3 હેડલાઇન્સ પર. હવે સારા વરસાદ માટે રાહ જોવી પડશે. આગામી 5 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા. સરદાર સરોવર ડેમની સપાટીમાં વધારો. નર્મદા ડેમની જળસપાટી 131.11 મીટરે પહોંચી. રાજ્ય સરકાર વિશ્વ સિંહ દિવસની કરશે ઉજવણી. સિંહ અંગેની લાયન એન્થમ લોન્ચ કરાશે. સીએમના હસ્તે એપ પણ લોન્ચ કરાશે. જરૂરી છે રાહુલ ગાંધી ત્યારબાદ પણ એક વખત સંસદમાં આંખ મારતા દેખાયા હતા. 2018માં લોકસભામાં સંબોધન બાદ અચાનક જ રાહુલ ગાંધી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાસે દોડી ગયા અને ભેટી પડ્યા હતા, જેના પર પણ પ્રધાનમંત્રીએ કટાક્ષ કર્યો હતો. પહેલી વાર મુજબ પતા ચલા કે ગલે મિલના ઓર ગલે પડના મેં ક્યાં અંતર હોતા. ये पहली बार पता चला. मुझे पहली बार मैं देख रहा हूं कि सदन में आंखों से गुस्ताखियां होती. ये आंखों की गुस्ताखियों वाला खेल भी पहली बार इसी सदन में देखने को मिला और देश के मीडिया ने भी बहुत को उसको मजा लिया. પોતાના વર્તન થકી હંમેશા ચર્ચામાં રહેતા રાહુલ ગાંધી આ વખતે ગંભીર આરોપોમાં સપડાયા છે, કારણ કે તેમના પર સંસદમાં ફ્લાઇંગ કિસ કરવાનો આરોપ લાગ્યો છે. રાહુલ ગાંધી સવારે સંસદની કાર્યવાહીમાં ભાગ લેવા માટે જઈ રહ્યા હતા ત્યારે અચાનક એક સ્કૂટર ચાલકને રોડ વચ્ચે ગબડી જતા જોઈ ગયા. તરત જ તેમણે પોતાની કાર રોકાવીને નીચે ઉતર્યા, સીધા જ સ્કૂટર ચાલક પાસે પહોંચ્યા અને તેને ઉભો કર્યો અને પૂછ્યું કે શું થયું ભાઈ, તમને વાગ્યું તો નથી ને? રાહુલ ગાંધીના આ 15મી ઓગસ્ટ બાદ મેઘરાજા ધડબડાટી બોલાવશે. અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. મેઘરાજા કેટલાક દિવસોથી આરામ ફરમાવી રહ્યા છે, પરંતુ જ્યારે આવશે ત્યારે ધોધમાર એન્ટ્રી કરશે. હિન્દ મહાસાગરમાં વાદળનો જમાવડો છે, આમ છતાં વરસાદ થતો નથી. અલ્નિનોની અસર પણ જોવા મળતી નથી. તેમજ કહેવાય છે કે વાયરા ફૂંકાય ત્યાં સુધી સારા વરસાદની શક્યતા ઓછી રહે છે, પરંતુ હવે ફરી વરસાદ ક્યારે આવશે તેની પણ રાહ જોવાઈ રહી છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું છે કે વરસાદ અંગે ચિંતા કરવાની જરૂર નથી, મેઘરાજા ફરી એન્ટ્રી કરશે. વરસાદ ગયો નથી એટલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થશે. કચ્છના ભાગોમાં વરસાદ થશે એટલે વરસાદ થવાનો છે. વરસાદ અંગે ચિંતા કરવાની જરૂર નથી. 15 ઓગસ્ટ બાદ સારો વરસાદ થવાનું અનુમાન છે. કૃષિ પાકને જરૂર હોય તેવા સમયે વરસાદ થાય તો ફાયદો થશે. 12મી ઓગસ્ટથી હવામાનમાં ફરી પલટો આવશે. વધુ એક સિસ્ટમ બંગાળના ઉપસાગરમાં બનશે, જેના કારણે મધ્યપ્રદેશ સુધી વરસાદ થવાની શક્યતાઓ રહેશે. આ દરમિયાન 15થી 20 ઓગસ્ટ સુધીમાં સારો વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થશે. મઘા નક્ષત્રનું પાણી કૃષિ પાક માટે ખૂબ સારું કહેવાય છે. લોકો મઘા નક્ષત્રના પાણીનો સ્ટોર કરીને આખું વર્ષ ઉપયોગમાં લઈ શકે છે. હવે વિશ્વામિત્રી નદીને ગંદી કરી છે તો ખેર નથી. વિશ્વામિત્રી નદીમાં કચરો નાખતા 25 લોકો કેમેરામાં કેદ થયા અને તંત્રએ દંડ પણ ફટકાર્યો. વિશ્વામિત્રીમાં કચરો નાખતા 25 લોકો કેમેરામાં કેદ થતા પાલિકાએ કાર્યવાહી કરી. લોકો નદીમાં કચરો ન પધરાવે તે માટે ફેન્સિંગ કરી, છતાં લોકો ન સુધર્યા. શહેરમાં સ્વચ્છતા સર્વેક્ષણ વચ્ચે પાલિકાની ટીમે સીસીટીવીની મદદથી કચરો નાખતા તત્વોને પકડીને તેને દંડ ફટકાર્યો. વિશ્વામિત્રી બ્રિજ પર ઊભા રહીને વાહન ચાલકો નદીમાં કચરો નાખતા હોવાનું સીસીટીવીમાં કેદ થયું. પાલિકાની ટીમે વાહનના નંબરના આધારે 25 લોકો વિરુદ્ધ કાર્યવાહી કરી 25,000 નો દંડ વસૂલ્યો. વડોદરા સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત પાલિકાની ટીમો દ્વારા શહેરને સ્વચ્છ બનાવવાના અનેક પ્રયત્નો થઈ રહ્યા છે. વિશ્વામિત્રી નદીમાં અનેક સ્થળે વાહન ચાલકો દ્વારા કચરો નખાતો હોવાની અનેક ફરિયાદો ઉઠી હતી, જેમાં તપાસના ભાગરૂપે બ્રેક બાદ ફરી આપનું સ્વાગત છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની મહિલા એમએલએને વિશેષ ભેટ. મત વિસ્તારમાં રોડ રસ્તાના કામ માટે વિશેષ ભેટ આપવામાં આવી છે.
રોડ રસ્તાના કામો માટે 1.25 કરોડની ગ્રાન્ટ ફાળવાશે. મહિલા ધારાસભ્યને લોકહિતના કામો માટે મળતી નિયમિત ગ્રાન્ટમાં 2023-24ના વર્ષ માટે 1.25 કરોડ રૂપિયાની વધારાની ગ્રાન્ટ ફાળવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાત વિધાનસભામાં વિધાયક તરીકે જનપ્રતિનિધિત્વ કરતા 12 મહિલા ધારાસભ્યોને પ્રત્યેકને તેમના વિસ્તારોમાં રોડ રસ્તાના વિવિધ કામો માટે વધારાના 1.25 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આ મહિલા જનપ્રતિનિધિ હિતલક્ષી નિર્ણયની ફળશ્રુતિ મળશે. મુખ્યમંત્રી સમક્ષ આ અંગે રાજ્યના મહિલા ધારાસભ્યોએ કરેલી રજૂઆતનો સકારાત્મક પ્રતિસાદ મળ્યો છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા મયુર માકડીયા જોડાઈ ગયા છે. મયુર, સીએમ ભૂપેન્દ્ર પટેલની જે મહિલાઓ છે તેમને વિશેષ ભેટ, એક વિશેષ ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવશે, જાણકારી શું? બિલકુલ, મહિલા ધારાસભ્યો છે તેમના જે વિધાનસભા વિસ્તાર છે તેની અંદર રોડ રસ્તા માટે મુખ્યમંત્રીએ વધારાની ગ્રાન્ટ આપવાનો મહત્વનો નિર્ણય કરેલો છે. 1.25 કરોડ રૂપિયાની વધારાની ગ્રાન્ટ જે છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મહિલા ધારાસભ્યો અને તેમના વિસ્તારની અંદર રોડ રસ્તાના વિકાસ માટે આપવામાં આવશે. ગઈકાલે જ ગુજરાતની મહિલા ધારાસભ્યો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળેલી હતી અને આજે જે છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ મહિલા ધારાસભ્યો માટે મહત્વની જાહેરાત કરવામાં આવેલ છે. આ પહેલા જયારે વિશ્વ મહિલા દિવસ હતો ત્યારે તમામ મહિલા ધારાસભ્યો દ્વારા આ મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવેલી હતી અને અંતે જે છે તે આ મહિલા ધારાસભ્યોની રજૂઆત સ્વીકારવામાં આવેલી છે અને 1.25 કરોડ રૂપિયાની વધારાની ગ્રાન્ટ જે છે તે હવે રોડ રસ્તા માટે મહિલા ધારાસભ્યોને આપવામાં આવશે. જી મયુર, આભાર આપનો જાણકારી માટે. તો રોડ રસ્તાઓના કામ માટે વધારાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે મહિલા એમએલએની આ મહત્વની ભેટ આપી છે. વડોદરામાં શિક્ષણ જગતને શરમસાર કરતી ઘટના સામે આવી છે. સાવલીની કન્યા શાળામાં વિદ્યાર્થીઓ પાસે સફાઈ કામ કરાવી વિદ્યાર્થીઓનું શોષણ કરવામાં આવે છે. સ્કૂલમાં અભ્યાસને બદલે શિક્ષકો બાળકો પાસે સફાઈ કામ કરાવે છે. સફાઈ કરતી વિદ્યાર્થીનીઓને જોઈને ગામના જાગૃત નાગરિકે વિડીયો ઉતારીને વાયરલ કર્યો. વિડીયો વાયરલ થતા ગામના સરપંચે તપાસની માંગ કરી છે. અગાઉ પણ ગંદકીને લઈને આ સ્કૂલ વિવાદમાં આવી હતી. શું આને કહેવાય પ્રાથમિક પાયાનું શિક્ષણ? જામનગરમાં ફરી એક વખત દારૂબંધીના સરા જાહેર ધજાકરા ઉડી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જીજી હોસ્પિટલમાં ધોળા દિવસે નશાખોર આતંકે મચાવ્યો છે. નશામાં ધૂત વ્યક્તિ હોસ્પિટલમાં ફરતો હોય તેવું વીડિયો વાયરલ થયું છે. આ દારૂડીઓ લથડિયા ખાતો હતો અને સતત બબડાટ કરતો હતો. સારવારનું આ સ્થાન જાણી ગુનેગારોનું આશ્રય સ્થાન બન્યું હોય તેમ અસામાજિક તત્વો અહીં આતંક મચાવી રહ્યા છે. આ તરફ સુરત બ્રિજ પર જોખમી ડાન્સ કરતો યુવક મોબાઈલમાં કેદ થયો છે. જોખમી ડાન્સ કરતો યુવકનો વીડિયો વાયરલ થયો છે. યુવક મોબાઈલ સાથે ડાન્સ કરતો જોવા મળ્યો. યુવકે અંદાજે 30-40 ફૂટ ઊંચા બ્રિજ પર ઉભા રહીને ડાન્સ કર્યો. વાયરલ વીડિયો નવી સિવિલ 4 રસ્તા નજીકનો હોવાની ચર્ચા છે. રાજકોટના વીરપુરમાં જલારામ મંદિર પાસે બજારમાં આખલું ઘૂસી જતા અફરાતફરી મચી ગઈ હતી. બજારમાં આખલાએ પ્રસાદીની ટેકડીઓમાં નુકસાન કર્યું છે. વેપારીએ આખલા દૂર કરવાની કોશિશ કરવા છતાં આખલાએ પ્રસાદીની ટેકડીમાં નુકસાન કરતો હોય તેવો સીસીટીવી વીડિયો વાયરલ થયો છે. મુખ્ય બજારમાં ઢોરના ત્રાસથી વેપારીઓ અને દર્શનાર્થીઓમાં ભય ફેલાયો છે. અમદાવાદના ઇસ્કોન અકસ્માત કેસમાં મોટા સમાચાર. આરોપી તથ્ય પટેલના પિતાના જામીન નામંજૂર થયા છે. આરોપી પ્રજ્ઞેશ પટેલના જામીન કોર્ટે નામંજૂર કર્યા છે. આરોપી વારંવાર ગુના કરવાની ટેવ વાળો છે. પ્રજ્ઞેશને હાલ પૂરતું જેલમાં જ રહેવું પડશે. બંને પક્ષોની દલીલો અને સુનાવણી બાદ નામદાર કોર્ટ તરફથી જામીન અરજી નામંજૂર કરવામાં આવી. એક જ એપ્લિકેશન હતી. આજે ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ 207 નીચે એમને ડોક્યુમેન્ટ્સ માંથી એક અરજી કરેલી. એનો આજે તપાસ કરનાર અધિકારી તરફથી પ્રોસિક્યુશન તરફે મેં રિપ્લાય રજૂ કરેલો
અને એની આવતીકાલે સુનાવણી રાખવામાં આવેલી છે. અમદાવાદના ક્રિકેટ ચાહકો માટે મોટા સમાચાર. ભારત પાકિસ્તાનની મેચની તારીખ બદલાઈ છે. નવરાત્રીના આગલા દિવસે થશે ભારત પાકિસ્તાન વચ્ચે મુકાબલો. હવે 14 ઓક્ટોબરે અમદાવાદમાં આ મુકાબલો યોજાશે. વર્લ્ડ કપના કાર્યક્રમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પહેલા 15 ઓક્ટોબરે યોજાવાની હતી મેચ. વાહનોમાંથી નંબર પ્લેટ નીકળી ગઈ અને હવે નવી બનાવવા જતા સિસ્ટમમાં ખામી. ડેમેજ નંબર પ્લેટ ખોવાઈ ગઈ હોય અને નવી નંબર પ્લેટ બનાવવી હોય તો હાલ તો નંબર પ્લેટ બનશે નહીં. 1 ઓગસ્ટથી પેમેન્ટ થઈ શકતું નથી, જેના કારણે કે હાઈ સિક્યોરિટી નંબર પ્લેટ કંપનીનો કોન્ટ્રાક્ટ પૂરો થતાં લોકો રજળી પડ્યા છે. 2019 પહેલાની નંબર પ્લેટ હશે તો તે નવી બનશે નહીં, પરંતુ 2019 પછીની હશે તો ડીલર પાસે બનાવવા જવું પડશે. ऑनलाइन भी हो रहा है, आगे जा रहा हूँ, मगर मेंटेनेंस का बता रहा है, मतलब पेमेंट का भी मेंटेनेंस का बता रहा है. आगे प्रोसेस हो ही नहीं रहा है. इसे मैं तो यहाँ 2-3 बार आके गया, मगर अब आगे जाके पुलिस वाले पकड़ते हैं तो फिर ये तो वहाँ मैं उनको क्या बताऊँ कि मेंटेनेंस का ये प्रॉब्लम है. वहाँ अत्यारे डैमेज बूट, डैमेज रियर, डैमेज फ्रंट, आगर पास जी भी टूटी गई हो अत्यारे जी अत्यार तो पेमेंट बंद थी गई, पर अत्यारे जो पहला जो पेमेंट करेलू होनू अत्यारे एपोन में लई आए थे तो अत्यारे लगाई आपीए छे. સમાચારોમાં અત્યારે ફક્ત આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.